ઝઘડિયા તાલુકાના મલતદ ગામે સિગરેટિંગ પ્રોસેસ માટે કાર્યપાલન ઇજનેર આર એન્ડ બી ડિવિઝન ભરૂચ દ્વારા મલતદ ગામની વસ્તીથી માત્ર 200 મીટર દૂર સરકારી પડતર જમીન સિગરેટિંગ કરવા માટે કિન્ડ્સ લોક ગ્રુપને ભાડા પડે ફાળવવામાં આવે છે. રિપોર્ટર ભાઈ યુસુફ મોલે લાવી રહ્યા છે. આ મલતદ ચોકડીનો એરિયા છે, જ્યાં બાજુની અંદર મલતદ ગામની વસ્તી છે, બાજુની અંદર ગાયત્રી સ્કૂલ છે, બાજુમાં અડીને હાઈવે આવેલો છે. આ જગ્યા એકચ્યુઅલી NHAI-ને આપવામાં આવેલી રોડના હેતુ માટે, પણ એની અંદર એ હેતુ હવે બાદ કરીને આ કચરો ઠાલવાશે. જો કચરો અહીંયા ઠલવાય તો પ્રદૂષણ અહીંયા ફેલાય, અને આ રેસિડેન્શિયલ ઝોન હોવાથી આ વસ્તુ માટે અમે ગામ તરીકે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ, અને આ વસ્તુ અહીંયા થવી નહીં જોઈએ. એ અવાવરું જગ્યાએ થાય જ્યાં માણસોને હાનિ ન થાય, કારણ કે આનાથી ખૂબ જ વધારે પ્રદૂષણ ફેલાશે. મારું નામ કરશનભાઈ ઘુમણભાઈ પટેલ છે અને હું મલતદ ગામનો રહેવાસી છું. 1970માં જ્યારે સરદાર બ્રિજનું ખાતમુહૂર્ત થયું ત્યારે આ જમીન બોરો એરિયા માટે લીધેલી. બોરો એરિયા એટલે કે જ્યારે પુલની સાથેને જોડતા ધોરણને નુકસાન થાય તો આમાંથી માટીકામ કરીને ધોરણનું કામ કરવા માટે આ જમીનનો સરકારશ્રીએ એકવાર કરેલી. હવે એનો હેતુ ફેર કરીને આ જમીનમાં ભરૂચના કચરાનું ડમ્પિંગ સાઇટ બનાવવા સરકારશ્રીની ઈચ્છા છે, તો અમે એનો વિરોધ કરીએ છીએ. કારણ કે બાજુમાં ગાયત્રી વિદ્યાલય આવેલી છે, એમાં કન્યા છાત્રાલય છે, નાના નાના બાળકો અભ્યાસ કરે છે, અને હંમેશા વર્ષના 10 મહિના પવન પશ્ચિમથી પૂર્વ દિશાનો વહેતો હોય, એટલે મૃત ગામમાં લોકોને રહેવું મુશ્કેલ થઈ પડે, એમને ગામ તોડીને કંઈક બીજે જતું રહેવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય. અને આ જમીન ખેડૂતોની હોય, સરકાર ખેડૂતોને પરત કરે, કારણ કે મૃત ગામના ખેડૂતો પાસે હવે જમીન ખૂબ જ ઓછી થઈ ગયેલી છે. તો સરકારશ્રી આ જમીન ખેડૂતોને જેના ખાતા પ્રમાણે જે રીતના જમીન હોય એ રીતના બધાને ફરી પરત કરે એવી મારી નમ્ર વિનંતી છે.